બિહારના કેટલાક જિલ્લામાં મંગળવારની વહેલી સવારે તોફાન સાથે વરસાદ વરસ્યો। હવામાન વિભાગ દ્વારા તોફાન અને વરસાદને લઈને પહેલાથી એલર્ટ આપવામાં આવ્યું હતું। તેમ છતાં વરસાદે 10 થી વધુ લોકોનો જીવ લીધો છે તેમજ ખેડૂતોના પાકને પણ નુકસાન થયું છે। તોફાની વરસાદમાં થયેલ નુકસાનીની ગણતરી કરવાનું કામ સરકારે સોંપી દીધું છે। રાજધાની પટના સહિત બિહારના મોટાભાગના જિલ્લામાં જાનમાલને નુકસાન થયું છે। કેરી, લીચી જેવા પાકને ઘણું નુકસાન છે। ઘણા રસ્તાઓ પર ઝાડ પડી ગયા છે તો ઘણા ઘર પણ પડી ભાંગ્યા છે। મૃતકના પરિવારજનોને રાજ્ય સરકાર તરફથી ₹4 લાખની મદદ થશે। અચાનક આવેલા તોફાન અને વરસાદને પગલે પટનામાં ઘણા વિસ્તારમાં વીજળી જતી રહી હતી।